हेलो स्टूडेंट्स, आवर थर्ड चैप्टर दैट इज क्रिएटिंग एनिमेशन यूजिंग सिनेफिक स्टूडियो। फर्स्ट ऑफ ऑल, व्हाट डू यू मीन बाय एनिमेशन? एनिमेशन मीन्स व्हाट? तो एनिमेशन इज अ विजुअल चेंज ओवर टाइम। वी हैव ऑलरेडी लर्न अबाउट एनिमेशन। एनिमेशन मीन्स व्हाट? इट इज अ विजुअल चेंज ओवर टाइम। वी कैन सी द चेंजेस दैट इज डिपेंड ऑन टाइमिंग, वेयर इन द डिजिटल इमेज आर प्लेड वन आफ्टर द अदर to create a moving effect. If you want to move your circle, for example, I want to draw a circle and then I want to move my circle from here to there. Mare maru circle move karavu chhe. How can I do it? I can do it by using animation. I can do it by using animation. That is Synfex Studio. Animation, we have already learned about animation. It have two types. It has two types. How many types? Two types. First is 2D and second is 3D. Clear? Now, animation means what? It is a visual change over time. Visual, it means visible. We can see it. Visual changes over time. And then, where in the digital images? Can you see the keyword digital? Digital, it means what? Digital waves. Computers ma keva wave hoy? Digital waves. So where in the digital images are played one after the other to create moving effect. If you want to move your object, object means what? It may be anything. Object means what? It may be anything. For example, tools. Tools ma aave circle, rectangle, gradient. Then place, person. It may be anything. It is known as object. Clear? If you want to draw any object and if you want to move your object from here to there, then you can do it by using animation. I want to move my circle from here to there, then it is I can do it by using animation. It makes the picture lively. It means what? If you want to make your if you want to make your presentation live, then you can do it by using animation. Animation are of following types. Animation na types che. First is frame by frame animation. Second is keyframe or tweening or cell animation. Tone tone same che. Keyframe, tweening or cell animation. Third is kinematics animation and fourth is morphing animation. First is frame by frame. Second is keyframe. Third is kinematics animation. And fourth is morphing animation. Clear? How many types? Four types. First is frame by frame. Second is keyframe. Keyframe is also known as tweening. Tweening is also known as cell animation. Cell animation. Third is kinematics and fourth is morphing. હું તમને કીવર્ડ આપું એટલે આ બધું યાદ રહી જશે. આ વર્ડ અને એના કીવર્ડ્સ, આ વર્ડ સાથે અમુક કીવર્ડ્સ આવે એટલે એનો આન્સર આ જ આવે. ક્લિયર? ફ્રેમ બાય ફ્રેમ, કી ફ્રેમ, કાઇનેમેટિક્સ એન્ડ મોર્ફિંગ. ફર્સ્ટ ઓફ ઓલ વી હેવ ટુ સી વોટ ડુ યુ મીન બાય ફ્રેમ. ફ્રેમ મીન્સ વોટ? ઇટ રિપ્રેઝન્ટ ધ ઓબ્જેક્ટ. ઓબ્જેક્ટ મીન્સ વોટ? ટૂલ્સ. ઇન અવર સિલેબસ ઓબ્જેક્ટ મીન્સ ટૂલ્સ. કીપ ઇન માઇન્ડ ઓબ્જેક્ટ મીન્સ વોટ? ટૂલ્સ. It represent the object to be displayed over a period of time. It represent the object to be displayed over a period of time. For example, can you see timeline bar? Can you see it? It is known as timeline bar. Can you see it? Time track. Clear? In time track, can you see F? 0F. 0F is our starting time. 0F is our starting time. It means what? આપણું starting થાય છે 0થી. F means frame. F means what? Frame. F stands for frame. 24 frame means what? 1 second. Keep in mind, most important, 1 second equals to how many frame? To 24 frame. S stands for second and F stands for frame. 48 frame, it means 2 second. 24 2 za 48, it means 2 frame. 72F, it means 3 frame. 24 3 za 72. 24 4 za 96. And 24 5 za 120. Clear? By default timing ketlo chhe? 5 second. Ketlo chhe? 5 second. Can you see frame? Frame itle su? It represent object
टू बी डिस्प्ले ओवर अ पीरियड ऑफ टाइम. इट मीन्स वॉट, 0 सेकेंड ए तमारो ऑब्जेक्ट क्या छे, 1 सेकेंड ए क्या छे, 2 ए क्या छे, 3 सेकेंड ए तमारो सर्कल क्या छे, 4 सेकेंड ए तमारो सर्कल क्या छे, ने 5th सेकेंड ए तमारो सर्कल क्या छे, ए आखो ट्रैक कोण आपे, फ्रेम्स आपे. कोण आपे, फ्रेम. फ्रेम क्या छे, आ टाइमलाइन बार छे ने त्यां फ्रेम छे. शू छे, फ्रेम. क्लियर? फ्रेम मीन्स वॉट, इट इज यूज टू डिस्प्ले, इट इज यूज टू डिस्प्ले ऑब्जेक्ट ओवर अ पीरियड ऑफ टाइम. इट मीन्स वॉट, ए ऑब्जेक्ट कई सेकेंडे क्या हसे, ऑब्जेक्ट कई सेकेंडे क्या हसे, ए कौन डिस्प्ले करे, फ्रेम. कौन डिस्प्ले करे, फ्रेम. जो हूँ तमने बताऊँ, फॉर एक्जाम्पल, फॉर एक्जाम्पल, इट इज अ 0 सेकेंड, 1 सेकेंड, 2 सेकेंड, 3 सेकेंड, 4 सेकेंड एंड 5 सेकेंड. क्लियर? आई वॉन्ट टू चेंज द टाइमिंग, सो गो टू कैरेट. आने कहवाई कैरेट, शू कहवाई, गैरेट. क्लिक ऑन योर कैरेट, देन क्लिक ऑन कैनवास एंड देन क्लिक ऑन प्रॉपर्टीज. क्लियर? जो प्रॉपर्टीज पर क्लिक कर सो, प्रॉपर्टीज डायलॉग बॉक्स यू कैन डिस्प्ले ऑन योर स्क्रीन. क्लियर? इन प्रॉपर्टीज डायलॉग बॉक्स यू कैन सी 3 टैब्स. हाउ मेनी टैब्स? 3 टैब्स. फर्स्ट इज इमेज, सेकेंड इज टाइम एंड थर्ड इज अदर. वी हैव टू क्लिक टाइम टैब. विच टैब? टाइम टैब. मोस्ट इंपॉर्टेंट, प्लीज कीप इन माइंड अबाउट इट. फर्स्ट इज फ्रेम पर सेकेंड. फ्रेम स्टैंड्स, एफ मीन्स फ्रेम, पी स्टैंड्स फॉर पर एंड एस स्टैंड्स फॉर सेकेंड. फ्रेम पर सेकेंड. 1 सेकेंड इक्वल्स टू हाउ मेनी फ्रेम? 24. कैन यू सी इट? 24. 1 सेकेंड इक्वल्स टू 24 फ्रेम. आ फ्रेम केम आवी तमारा माइंड में आवे, आ फ्रेमनी शू जरूर पड़ी, तो आ बधा चेन्जिस छे ने ते फ्रेम ज करशे. बराबर? इन अवर सेकेंड चेप्टर वी हैव ऑलरेडी लर्न अबाउट प्रेक्टिकल मूविंग सर्कल यूजिंग सीम्पल एनिमेशन. आपणे सीम्पल एनिमेशनो यूज कर्यो सर्कल ने मूव करवा. क्लियर? नाउ आई वॉन्ट टू मूव माई सर्कल इन डायमंड शेप, इन ઝિગઝેગ शेप. देन हाउ केन आई डू इट? बाय यूजिंग दिस फ्रेम. હવે મારે મારા સર્કલને ઝિગઝેગ શેપ યા તો ડાયમંડ શેપ, કોઈ બી શેપમાં મૂવ કરાવવો છે, તો એનામાં મારે ચેન્જીસ કરવા પડશે. અને આ ચેન્જીસ કોના થ્રુ થશે? ફ્રેમ થ્રુ. ક્લિયર? ક્લિયર. એટલે ફ્રેમ આવ્યું. તો 1 સેકન્ડ ઇક્વલ્સ ટુ હાઉ મેની ફ્રેમ? 24. યોર સ્ટાર્ટિંગ ટાઈમ ઇઝ 0F. 0F એટલે 0 સેકન્ડ. એન્ડિંગ ટાઈમ ઇઝ 120F. 120 એટલે 24 × 5 = 120. 1 સેકન્ડ ઇક્વલ્સ ટુ 24 ફ્રેમ. Keep in mind, 1 second equals to how many frame? 24 frame. Clear? तो एंडिंग टाइम छे 120F, इट मीन्स 5 सेकेंड. हाउ मेनी सेकेंड? 5 सेकेंड. तो जेटलू तमे आपसो तेटलू आ फ्रेम एडजस्ट थई जशे टाइमलाइन बारमां. 1, 2, 3, 4, 5. क्लियर? नाउ आई वॉन्ट टू अप्लाई 3 सेकेंड. हाउ मेनी सेकेंड? 3 सेकेंड. इन एंड टाइम, स्टार्टिंग टाइम फिक्स रहेशे बधामां 0F. एंडिंग टाइम आई वॉन्ट 3S. S स्टेन्ड फॉर सेकेंड. અહીંયા 3S લખું, નીચે ટાઈમલાઈન બારમાં ચેન્જીસ જો. થયા ચેન્જ? 0F. 24 એટલે 1 સેકન્ડ. આ બાર 12F દેખાય, ઇટ મે હાફ સેકન્ડ. બરાબર? 24F ઇટ મીન્સ 1 સેકન્ડ. 48F ઇટ મીન્સ 2 સેકન્ડ. અને અહીંયા છે 72F, ઇટ મીન્સ 3 સેકન્ડ. ક્લિયર? આ છે ફ્રેમ્સ. આનો યુઝ શેના માટે કર્યો? જે સર્કલ સ્ટ્રેટ લાઇનમાં મૂવ થતું હતું એને એમાં ચેન્જીસ કરવા છે મને, હવે એને ઝિગઝેગ કરાવવું છે, એને ડાયમંડ શેપમાં મૂવ કરાવવું છે, તો ફ્રેમ્સની જરૂર પડે. નાઉ આઈ વોન્ટ 5 સેકન્ડ અગેન. તો સિમ્પલી રાઇટ એન્ડિંગ ટાઈમ 5 સેકન્ડ. ચેન્જીસ નીચે જો ટાઈમલાઈન બારમાં, અહીંયા ચેન્જીસ જો. ઓકે, જો 24, 48, 72, 96 ને 120. ક્લિયર? It is known as frame. It is known as frame. So, frame means what? It represent object. A object represent kare to be display over a period of time. It means 1 second e kya chhe, 2 second e kya chhe, 3 second e kya chhe. But this second e object kya chhe, tamne display frame karse. Frame define the length of the time in the document. But obviously, length kon define kare? Frames define kare. તમને આપ જોઈને મને ખબર પડી જાય કે આ પ્રેક્ટિકલ આપણું 5 સેકન્ડનું છે. કઈ રીતે? 24, 48, 72, 96 ને અહીંયા 120. બરાબર? અહીંયા 72 હતે તો ખબર પડી જતે 3 સેકન્ડ છે, અહીંયા 48 હતે તો ખબર પડી જતે 2 સેકન્ડ છે. ક્લિયર? તો એ કોણ આપે? ફ્રેમ.
फ्रेम डिफाइन द लेंथ ऑफ टाइम. लेंथ ऑफ टाइम એટલે ટાઈમની લેન્થ ઇન ધ ડોક્યુમેન્ટ. લેન્થ ઓફ ટાઈમ કોણ આપે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ફ્રેમ્સ ડિફાઈન ધ લેન્થ ઓફ ટાઈમ ઇન ધ ડોક્યુમેન્ટ. ક્લિયર? આખી લેન્થ કોને આપી? આ ટાઈમ છે તેની લેન્થ કોણ આપે? ફ્રેમ. ઓર એનિમેશનની અનધર ડેફિનેશન, ઇટ ઇઝ ધ સિક્વન્સ ઓફ ઇમેજ ડિસ્પ્લે વન આફ્ટર અધર ઇન અ ગિવન ટાઈમ ફ્રેમ. યુઝિંગ કી ફ્રેમ. નાઉ વેર ઇઝ કી ફ્રેમ? We have to do practical by using this keyframe. Can you see keyframe? It is known as parameters panel and it is known as keyframe. Clear? We have to use this keyframe in our third chapter. It is known as keyframe and it is known as our timeline bar. In timeline bar, we can see frames. We can see F, that is frame. Frame define the length of time. Time no length kon define kare? Frame. Clear? So we have to see our animation type step by one by one. First is frame by frame animation. Frame by frame animation means what? The images used in animation can be first created and then display in a sequence. Read it properly. The images used in animation, animation ma je images use kari, for example apne use kiru circle. The images used in animation can be first created, pehla create thai and then display in a sequence, ane pachi sequence ma display thai. For example, mare maru circle, I want to draw my circle. Now I want to move my circle for 5 seconds. How many seconds? 5 seconds. So 0 second e maru circle che ahiye, 1 second, 2 second, 3 second, 4 second and 5 second. 0 e ahiye che, 1 e ahiye aavse, 2 અહીંયા આવશે, 3 અહીંયા આવશે, 4 સેકન્ડે 4 સેકન્ડ પર આવશે એન્ડ 5 સેકન્ડે 5 સેકન્ડ પર આવશે. તો ફ્રેમ બાય ફ્રેમ એનિમેશન મીન્સ વોટ? ફ્રેમ બાય ફ્રેમ એનિમેશન ધ ઇમેજીસ, ઇમેજીસ ઇટ મીન્સ સર્કલ, યા તો કોઈ પર્સન યા તો કોઈ કાર. ધ ઇમેજીસ યુઝડ ઇન એનિમેશન કેન બી ફર્સ્ટ ક્રિએટેડ, પહેલાં ક્રિએટ કરવું પડે, પછી ધેન ડિસ્પ્લે ઇન અ સિક્વન્સ. સિક્વન્સમાં ડિસ્પ્લે કરે આપ જો આ સિક્વન્સ છે કે ફર્સ્ટ અહીંયા, સેકન્ડ અહીંયા, થર્ડ અહીંયા, ફોર્થ અહીંયા, ફિફ્થ અહીંયા. અનધર એક્ઝામ્પલ, કેન યુ સી ધીસ મેન? તમે આ પર્સનને જોવ છો? ફર્સ્ટ આ પર્સન જમ્પ કરે છે. ક્લિયર? પહેલાં આવી રીતે ઉભેલો છે, પછી એનો એક ફર્સ્ટ એનો એક લેગ ઉપર કરે છે, થોડો વધારે ઊંચે ઉપર કરે છે, થોડું વધારે. આ સ્ટેપ બાય સ્ટેપ બતાવે છે અને લાસ્ટમાં એ જમ્પ કરીને આવી રીતે ઊભો રહે છે. બરાબર? ક્લિયર? આપણને જનરલી આ દેખાય ને આ દેખાય, એના વચ્ચેના સ્ટેપ આપણે જોતા નથી. ફોર એક્ઝામ્પલ, તમારે ફિફ્થ ફ્લોર પર જવું છે. કયા ફ્લોર પર? ફિફ્થ ફ્લોર. ક્લિયર? ગ્રાઉન્ડ ફ્લોરથી ફિફ્થ ફ્લોર પર જશો તો પહેલાં ફર્સ્ટ ફ્લોર આવશે, પછી સેકન્ડ, દેન થર્ડ, દેન ફોર્થ એન્ડ દેન ફિફ્થ. બરાબર? બધા ફ્લોર ક્રોસ કરવા પડશે. તો એ બધા ફ્લોર જે બતાવે ને તેને કહેવાય ફ્રેમ બાય ફ્રેમ એનિમેશન. શું કહેવાય? ફ્રેમ બાય ફ્રેમ. ક્લિયર? આપણે જનરલી ગ્રાઉન્ડ ફ્લોર જોઈએ અને ફિફ્થ ફ્લોર જોઈએ, વચ્ચેના ફ્લોર આપણે જોતા જ નથી. બરાબર? તો ફ્રેમ બાય ફ્રેમ એનિમેશન શું કરે? પહેલાં ફર્સ્ટ ફ્લોર બતાવે, પછી સેકન્ડ, થર્ડ, ફોર્થ એન્ડ ફિફ્થ, બધા ફ્લોર સ્ટેપ બાય સ્ટેપ બતાવે. તે કોણ? ફ્રેમ બાય ફ્રેમ. જો આ પર્સન જમ્પ કરે છે તો આપણે શું કરશું? જનરલી અહીંયા ઊભો રાખશું અને અહીંયા ડાયરેક્ટ જમ્પ કરતો બતાવશું, અહીંયા વચ્ચેનું મૂવમેન્ટ આપણે જોતા નથી. તો આ કોણ બતાવે? ફ્રેમ બાય ફ્રેમ એનિમેશન. કોણ? ફ્રેમ બાય ફ્રેમ એનિમેશન, જે હમણાં ચાલતું નથી. કેમ? એના લૂપ હોલ્સ છે, એના ડ્રોબેક્સ છે. ધીસ મેથડ ઇઝ વેરી સ્લો એન્ડ ટેડિયસ, કંટાળાજનક છે અને બહુ સ્લો છે. ઓબ્વિયસ છે, તમને બધા સ્ટેપ બતાવે તો એક સ્લો જ થવાની ને. સ્ટેપ બાય સ્ટેપ તમને બધું બધા ફ્લોર પર વિઝિટ કરાવશે તો એ સ્લો જ થવાનું. તમે ડાયરેક્ટ ગ્રાઉન્ડ ફ્લોર પરથી ફિફ્થ ફ્લોર પર જાઓ તો તમે જલ્દી જતા રહેશો, પણ ગ્રાઉન્ડ પરથી ફર્સ્ટ ફ્લોર પર જાઓ, પછી ફર્સ્ટ પછી પછી સેકન્ડ પર જશો, સેકન્ડથી થર્ડ પર જશો, બધા ફ્લોરને વિઝિટ કરતા કરતા જશો તો તમને ફિફ્થ ફ્લોર સુધી પહોંચતા વાર લાગવાની. સેમ એ જ વસ્તુ આમાં થાય છે. ધીસ પ્રોસેસ ઇઝ વેરી સ્લો એન્ડ ટેડિયસ, ઇટ રિક્વાયર્સ લોટ ઓફ ટાઈમ એન્ડ રિસોર્સિસ. આના માટે ઓબ્વિયસ છે, વધારે ટાઈમ જોઈએ, કેમ કે પ્રોસેસ સ્લો છે, સ્લો પ્રોસેસ હોય, વધારે ટાઈમ કન્ઝ્યુમ કરે, એટલે ફ્રેમ બાય ફ્રેમ એનિમેશન ચાલતું નથી. ક્લિયર? ફ્રેમ બાય ફ્રેમ એનિમેશન આપણે શીખવાના નથી, કેમ કે આ બહુ વધારે ટાઈમ કન્ઝ્યુમિંગ છે. નાવ અવર સેકન્ડ ટાઈમ, દેટ ઇઝ કી ફ્રેમ એનિમેશન. હા, 5S ઇઝ ડિફોલ્ટ સેટિંગ ફોર એન્ડ ટાઈમ. તમે જોયું એન્ડિંગ ટાઈમ બાય ડિફોલ્ટ કયો હતો? હું આમાં એન્ડિંગ ટાઈમ નથી આપતી, તો બાય ડિફોલ્ટ કયો ટાઈમ લઈ લેશે? આપણે જોઈએ ફરીથી, કેરેટ, કેનવાસ એન્ડ પ્રોપર્ટીઝ.
आई डोंट वॉन्ट टू गीव एंड टाइमिंग. तो बाय डिफॉल्ट કેટલો છે 120f એટલે 5 સેકન્ડ બરાબર. તમે કંઈ જ નહીં આપશો ને તો અહીંયા તમને 5 સેકન્ડ સુધી જોવા દેખાશે બાય ડિફોલ્ટ એ લઈ લઈ. પછી તમને 3 સેકન્ડ જોઈએ ઇફ યુ વોન્ટ 2 સેકન્ડ 3 સેકન્ડ 4 સેકન્ડ 7 8 9 10 11 વોટ એવર સેકન્ડ યુ વોન્ટ યુ કેન ગીવ ઇટ બટ બાય ડિફોલ્ટ ઇટ ટેક્સ 5 સેકન્ડ ક્લિયર. બાય ડિફોલ્ટ ઇટ ટેક્સ 5 સેકન્ડ. સો 5 સેકન્ડ ઇઝ ધ ડિફોલ્ટ સેટિંગ ફોર એન્ડ ટાઈમિંગ. એન્ડ ટાઈમિંગ ડિફોલ્ટ કેટલો છે 5 સેકન્ડ. સેકન્ડ નંબર સેકન્ડ એનિમેશન દેટ ઇઝ કી ફ્રેમ. કી ફ્રેમ મીન્સ વોટ? ઇટ ઇઝ નોન એઝ કી ફ્રેમ. Keyframe keyframe animation. We have to learn keyframe animation in our third chapter. Keyframe animation આપણે જોવાના છે. આ ચારમાંથી કેટલા છે ટોટલ આપણે એનિમેશન ફ્રેમ બાય ફ્રેમ જોઈ લીધું. સિક્વન્સમાં આવે બરાબર. લેન્ધી છે, સ્લો છે, ટાઈમ કન્ઝ્યુમિંગ છે. કી ફ્રેમ આપણે કી ફ્રેમ જોવાના. કાઇનેમેટિક્સ ને મોર્ફિંગ. કાઇનેમેટિક્સ ને મોર્ફિંગ ઓનલી ડેફિનેશન આપણે જોવાનું છે. દે ઓલરેડી ગીવન ડેફિનેશન ફોર ઇટ. વી હેવ ટુ ડુ પ્રેક્ટિકલ ફોર કી ફ્રેમ. ક્લિયર. આપણે ખાલી કી ફ્રેમ જ જોવાનું છે. ફ્રેમ બાય ફ્રેમ કાઇનેમેટિક્સ એન્ડ મોર્ફિંગના ડેફિનેશન છે. તો સેકન્ડ ટાઈપ ઇઝ કી ફ્રેમ. કી ફ્રેમ રિપ્રેઝન્ટ અ ફ્રેમ ધેટ ડિફાઇન્સ ધ ચેન્જિંગ ટુ એન ઓબ્જેક્ટ્સ પ્રોપર્ટી. કી ફ્રેમ શું કરે? ઇટ રિપ્રેઝન્ટ અ ફ્રેમ. એક ફ્રેમ ડિફાઇન કરે. શું ડિફાઇન કરે? ફ્રેમ. ક્લિયર. ધેટ ડિફાઇન્સ ધ ચેન્જ ટુ એન ઓબ્જેક્ટ પ્રોપર્ટીઝ. આપણે સેકન્ડ ચેપ્ટરમાં ઇન અવર સેકન્ડ ચેપ્ટર વી હેવ ઓલરેડી ડન અવર પ્રેક્ટિકલ દેટ ઇઝ મૂવિંગ સર્કલ. ક્લિયર. આપણે પ્રેક્ટિકલ કર્યું જેમાં સર્કલ મૂવ થતું હતું સ્ટ્રેટ લાઇનમાં. ક્યાં મૂવ થતું હતું? સ્ટ્રેટ લાઇનમાં. નાવ આઈ વોન્ટ ટુ મૂવ માય સર્કલ ઇન ડાયમંડ શેપ. ઇન વિચ શેપ? ડાયમંડ શેપ. ધેન હાઉ કેન આઈ ડુ ઇટ? બાય યુઝિંગ ધીસ કી ફ્રેમ. ઓનલી એન્ડ ઓનલી બાય યુઝિંગ ધીસ કી ફ્રેમ આઈ કેન ડુ માય આઈ કેન મૂવ માય સર્કલ ઇન ડાયમંડ શેપ. ક્લિયર. ઇટ રિપ્રેઝન્ટ અ ફ્રેમ. એ ફ્રેમ રિપ્રેઝન્ટ કરે. ઓબ્વિયસ છે, નેમ સજેસ્ટ ઇટ સેલ્ફ ઇટ્સ મીનિંગ. દેટ ઇઝ કી ફ્રેમ. ઇટ મીન્સ ફ્રેમ. ઇટ રિપ્રેઝન્ટ અ ફ્રેમ દેટ ડિફાઇન્સ ધ ચેન્જ ટુ એન ઓબ્જેક્ટ પ્રોપર્ટીઝ. ઓબ્જેક્ટની જે પ્રોપર્ટીઝ છે, જનરલી એનિમેશન છે ને આપણામાં સ્ટ્રેટ લાઇનમાં બતાવેલું છે બરાબર. પણ મને એવું થયું કે મારે સ્ટ્રેટ લાઇનમાં નથી મૂવ કરાવવું, મારે આવી રીતે મૂવ કરાવવું છે, યા તો ઝિગઝેગ કરાવવું છે. તો આ કોણ કરી આપે? કી ફ્રેમ. વાંચો. ટુ એન ઓબ્જેક્ટ પ્રોપર્ટી. ઇટ ઇઝ યુઝ ટુ ચેન્જ ઓબ્જેક્ટ પ્રોપર્ટી. આ ઓબ્જેક્ટની પ્રોપર્ટી, આ પ્રોપર્ટીમાં ચેન્જ કોણ કરે? કી ફ્રેમ. ક્લિયર. કી ફ્રેમ શું કરે? ઇટ રિપ્રેઝન્ટ અ ફ્રેમ. ફ્રેમને રિપ્રેઝન્ટ કરે. ધેટ ડિફાઇન ધ ચેન્જીસ ટુ એન ઓબ્જેક્ટ પ્રોપર્ટી. પ્રોપર્ટીઝમાં ચેન્જ કોણ કરે? કી ફ્રેમ. એ પ્રોપર્ટીઝમાં ચેન્જ શું? આપણી જનરલી બાય ડિફોલ્ટ પ્રોપર્ટી છે સ્ટ્રેટ લાઇનમાં મૂવ કરાવો બરાબર. પણ એમાં ચેન્જ કરીને મને ડાયમંડ શેપ યા તો ઝિગઝેગ કરાવવું છે, તો એ કી ફ્રેમ કરે. ક્લિયર. થર્ડ ઇઝ મોર્ફિંગ. થર્ડ દેટ ઇઝ મોર્ફિંગ. મોર્ફિંગ મીન્સ વોટ? મોર્ફિંગ રિપ્રેઝન્ટ એન ઇફેક્ટ વેર ઇન ધ ઇમેજ ટ્રાન્સફોર્મ ટુ ઇન ટુ અનધર. જનરલી મૂવીઝ સિરિયલમાં તમે જોયું હશે, એક પર્સન હોય એનો આખો ને આખો ફેસ ચેન્જ થઈ જાય, તેને શું કહેવાય? મોર્ફિંગ. મોર્ફિંગ મીન્સ વોટ? ઇટ રિપ્રેઝન્ટ એન ઇફેક્ટ વેર ઇન ધ ઇમેજ ટ્રાન્સફોર્મ ઇન ટુ અનધર. આખું ને આખો ફેસ ચેન્જ થઈ જાય. ફોર એક્ઝામ્પલ, કેન યુ સી ધીસ એક્ઝામ્પલ? કેન યુ સી ઇટ? આ એક પર્સન છે, આ પર્સનને થોડું ચેન્જ કરે એટલે આવું દેખાય, એમાં થોડું વધારે ચેન્જીસ એટલે આવું દેખાય, થોડું વધારે ચેન્જ કરો આવું દેખાય, અને લાસ્ટમાં એનો આખો ને આખો ફેસ ચેન્જ થઈ જાય. આ એનો રિયલ ફેસ છે, આ એનો આખો ચેન્જ થયેલો ફેસ છે. જો ફોર એક્ઝામ્પલ, યુ મસ્ટ હેવ સીન અ પર્સન્સ ફેસ ટ્રાન્સફોર્મ ઇન ટુ અનધર ફેસ એન્ડ સો ઓન. મેની પ્રોડક્ટ્સ આર અવેલેબલ ઇન ધ માર્કેટ દેટ સપોર્ટ ધીસ ટાઈપ ઓફ ઇફેક્ટ. આના માટે ઘણી પ્રોડક્ટ્સ અવેલેબલ છે માર્કેટમાં જે આખો ને આખો ફેસ ચેન્જ કરી દે. મૂવીઝમાં જનરલી બતાવે જ છે, આખો માણસનો ફેસ જે હોય ઓરિજિનલ એના કરતાં એ ચેન્જ કરી દે, યા તો ડુપ્લિકેટ બતાવે. એ બધું શું છે? મોર્ફિંગ. શું છે? મોર્ફિંગ. મોર્ફિંગ મીન્સ વોટ? ધ ઇમેજ ટ્રાન્સફોર્મ ઇન ટુ અનધર નોન એઝ મોર્ફિંગ. આખું મેઇન પર્સન જો કેવું દેખાય છે ને આખો લાસ્ટમાં કેવું દેખાય, આખો માણસનો આખો ફેસ ચેન્જ થઈ ગયો. કોના લીધે? મોર્ફિંગના લીધે. ક્લિયર. મોર્ફિંગ શું કરે? આખો માણસનો ફેસ ચેન્જ કરી દે. અને એના માટે હવે તો માર્કેટમાં એવા પ્રોડક્ટ્સ મળે છે જે આખો ફેસ ચેન્જ કરી આપે, તો ઇટ ઇઝ નોન એઝ મોર્ફિંગ. એન્ડ નંબર ફોર દેટ ઇઝ કાઇનેમેટિક્સ. નંબર ફોર ઇઝ કાઇનેમેટિક્સ. કાઇનેમેટિક્સ મીન્સ વોટ?
motion. It represents the study of movement and motion of the object that have joints such as walking man and running leopard. कोई માણસ ચાલે છે યા તો લેપર્ડ દોડે છે, કોઈ ટોમ એન્ડ જેરી ફોર એક્ઝામ્પલ કાર્ટૂન ટોમ એન્ડ જેરી એનિમેટેડ મૂવી અવતાર ને બધા જે એનિમેટેડ મૂવી છે એ બધા મૂવી છે ને આ એનિમેશનના બેઝ છે બરાબર. રિયલમાં ટોમ એન્ડ જેરી આવે છે તો એ જે પણ છે કાર્ટૂન ક્લિયર એ તો અહીંયા પોતાના પ્લેસ પર જ ઊભેલું હોય. આપણે એને મૂવ કરાવીએ છીએ, એને ભગાવીએ છીએ એટલે આપણને એવું દેખાય છે કે એ દોડે છે, બાકી એ જનરલી પોતાના પ્લેસ પર જ છે. પછી એને આવી રીતે મૂવ ભગાવવું છે તો એક કી ફ્રેમથી તમે એને મૂવ કરાવી શકો, બરાબર ને. તો આ બધું શું છે? એનિમેશન. શું છે? એનિમેશન. તો કાઇનેમેટિક્સ એનિમેશન મીન્સ વોટ? ઇટ રિપ્રેઝન્ટ ધ સ્ટડી ઓફ મૂવમેન્ટ એન્ડ મોશન ઓફ ઓબ્જેક્ટ. ઓબ્જેક્ટનું મોશન દેટ હેવ જોઇન્ટ સચ એઝ વોકિંગ મેન એન્ડ રનિંગ લેપર્ડ્સ, એને કહેવાય કાઇનેમેટિક્સ. ઇન શોર્ટ, કાઇનેમેટિક્સ ઇટ મીન્સ મોશન ઓફ ઓબ્જેક્ટ. કાઇનેમેટિક્સ મીન્સ વોટ? મોશન ઓફ ઓબ્જેક્ટ. ક્લિયર? ફિઝિક્સમાં આવતું હશે મે બી કાઇનેમેટિક્સ. નાવ ટ્વિનિંગ. ટ્વિનિંગ કી ફ્રેમ એન્ડ સેલ એનિમેશન. ટ્વિનિંગ કી ફ્રેમ એન્ડ સેલ એનિમેશન ત્રણે ત્રણ સેમ છે. કી ફ્રેમ, ટ્વિનિંગ એન્ડ સેલ એનિમેશન જોઈએ આપણે. ટ્વિનિંગ, ટ્વિનિંગ ઇટ ઇઝ એન એક્શન વિચ કેલ્ક્યુલેટ નંબર ઓફ ફ્રેમ્સ બિટવીન કી ફ્રેમ એન્ડ પાથ ઓફ એક્શન. આપણે જોયું ટ્વિનિંગ મીન્સ વોટ? Which calculate the number of frame between keyframe and the path of the action. For example, I want to move my circle for 5 seconds. How many seconds? 5 seconds. જો 5 સેકન્ડ આવે તો આ ટાઈમલાઈન બારમાં 5 સેકન્ડ આવી જાય. ક્લિયર? ફોર એક્ઝામ્પલ 5 સેકન્ડ, ઇટ ઇઝ 0 સેકન્ડ, ઇટ ઇઝ 1, ઇટ ઇઝ 2, ઇટ ઇઝ 3, 4 એન્ડ 5. ક્લિયર? Now, first of all, my start time is 0 and then my circle is moving. Maru circle move karta karta ahi aayu. 1 second, 2 second, 3 second, 4 second and 5 second. Aa to round figure chhe. Pan maru circle move karta karta 0 ne 1 ni vachche chhe. Ya to 1 ne 2 ni vachche chhe. 2 ne 3 ni vachche chhe. 3 ne 4 ni vachche aayu. To ena mate kevi rite calculate thai? એ કોણ કેલ્ક્યુલેટ કરે? કી ફ્રેમ. કોણ કરે? કી ફ્રેમ. ઇટ કેલ્ક્યુલેટ ઓલ ધીસ ફ્રેમ બાય કી ફ્રેમ. ઇફ આઈ વોન્ટ ટુ કેલ્ક્યુલેટ ધીસ ટાઈમ ધેન ઇટ ઇઝ ઇટ કેન આઈ કેન ડુ ઇટ બાય યુઝિંગ કી ફ્રેમ. ફોર એક્ઝામ્પલ 0 ને 1 ની વચ્ચે, 1 ને 2 ની વચ્ચે લઈએ, બરાબર. આ 1 સેકન્ડ હોય તો ખબર પડી જ જાય, 2 સેકન્ડ હોય તો બી ખબર પડી જાય. તો 1 ને 2 વચ્ચેનું કેલ્ક્યુલેશન કેવી રીતે થાય? તો 1 સેકન્ડ ઇક્વલ્સ ટુ હાઉ મેની ફ્રેમ? 24 ફ્રેમ. હાઉ મેની ફ્રેમ? 24. તો આ 0 ને 1 ની વચ્ચે કેટલી ફ્રેમ આવવાની? 24. કેટલી? 24. 1 ને 2 ની વચ્ચે? 24. 2 ને 3 ની વચ્ચે? 24. 3 ને 4 ની વચ્ચે? 24. 4 ને 5 ની વચ્ચે? 24. ક્લિયર? કેટલી ફ્રેમ્સ આવે? 1 સેકન્ડ ની વચ્ચે તો 24. 0 થી 1 વચ્ચે આ બંનેનું ડિસ્ટન્સ કેટલું? 1 સેકન્ડ. 1 ટુ 2 સેકન્ડનું ડિસ્ટન્સ 24 ફ્રેમ. બધાને ડિસ્ટન્સ કેટલું? 24 ફ્રેમ. 1 સેકન્ડથી 2 સેકન્ડ આ બંને વચ્ચેનું ડિસ્ટન્સ 24 ફ્રેમ. 2 સેકન્ડથી 3 સેકન્ડ ડિસ્ટન્સ 24. 3 સેકન્ડથી 4 સેકન્ડ ડિસ્ટન્સ 24. 4 સેકન્ડથી 5 સેકન્ડ ડિસ્ટન્સ 24. મારું સર્કલ 1 સેકન્ડ ને 2 સેકન્ડની વચ્ચે આવ્યું. મારું સર્કલ 1 સેકન્ડ અને 2 સેકન્ડની વચ્ચે આવ્યું. કયા કયા પોઝિશન પર? ખબર, 1 ને 2 ની વચ્ચે 24 આવા પોઈન્ટ્સ છે. તો મારું સર્કલ 1 ને 2 ની વચ્ચે 10મી ફ્રેમ પર આવ્યું, 10 નંબરની ફ્રેમ પર. તો આઈ કેન રાઇટ ઇટ 1 સેકન્ડ 10 ફ્રેમ. હાઉ કેન આઈ રાઇટ ઇટ? 1 સેકન્ડ 10 ફ્રેમ કેવી રીતે લખાય? 1 અને 2, 1 સેકન્ડ ને 2 સેકન્ડની વચ્ચે મારું સર્કલ છે 10મા કાપા પર, તો 1 સેકન્ડ 10 ફ્રેમ. ફોર એક્ઝામ્પલ મારું સર્કલ છે 3 સેકન્ડ 4 સેકન્ડની વચ્ચે 12મા કાપા પર. આ બંને વચ્ચે કેટલા કાપા આવવાના? 24 ફ્રેમ, બરાબર ને. 24 ફ્રેમ એટલે આવી રીતે પોઈન્ટ્સ હોય, બરાબર. મારું સર્કલ 3 ને 4 સેકન્ડની વચ્ચે 12 નંબરની ફ્રેમ પર છે, તો મારાથી કેવી રીતે લખાય? 3 સેકન્ડ 12 ફ્રેમ. ક્લિયર? 3 સેકન્ડ 12 ફ્રેમ. તો એ શું છે? ટ્વિનિંગ. એને શું કહેવાય? ટ્વિનિંગ. આ કેલ્ક્યુલેટ કોણ કરે?
ट्वीनिंग आ बधु जे कैलक्युलेशन छे ने ए ट्वीनिंग करे अने इट इज ऑल्सो नोन एज सेल एनिमेशन. क्लियर? नाउ वे पॉइंट. वे पॉइंट मीन्स वॉट? वे पॉइंट रिप्रेजेंट द टाइम एट विच द पेरामीटर ऑफ द ऑब्जेक्ट चेंज. જ્યારે તમારું સર્કલ 0 થી 1 પર જશે, 1 પરથી 2 પર જશે, ત્યારે વે પોઈન્ટ આવશે. ને વે પોઈન્ટ કઈ રીતે આવે? ડાયમંડ રિપ્રેઝન્ટ એન ઇન્ડિકેટર યુઝ ટુ રિપ્રેઝન્ટ વે પોઈન્ટ. ડાયમંડ આવે. ફોર એક્ઝામ્પલ 120F 5 સેકન્ડ માટે એનિમેશન આપીએ. હવે આપણે ડ્રો કરીએ સર્કલ. કર્યું ડ્રો સર્કલ. જેવું સર્કલ ડ્રો થઈ ગયું તેવું એનિમેટેડ એડિટિંગ એનિમેશન એડિટિંગ મોડ ઓન કરો. કર્યું, રેડ કલર આવી ગયો. નાવ આઈ વોન્ટ ટુ મૂવ માય સર્કલ ફોર 5 સેકન્ડ. હાઉ મેની સેકન્ડ? 5 સેકન્ડ. ક્લિયર? હવે અહીંયા ડક નથી દેખાતા. ડક જોઈતા હોય તો ટ્રાન્સફોર્મ ટૂલ પર સિલેક્ટ કરવું પડે. કયા ટૂલ પર? ટ્રાન્સફોર્મ. સિલેક્ટ ઓન ટ્રાન્સફોર્મ ટૂલ. ક્લિયર? જેવું ટ્રાન્સફોર્મ ટૂલ પર સિલેક્ટ કર્યું, ડક આવી ગયા. હવે ડકની પોઝિશન ચેન્જ કરો. અહીંયા સ્ટાર્ટિંગ પર લાવો. ગ્રીન ડકનો યુઝ થાય સર્કલ મૂવ કરવા. બરાબર? જો જેવું સર્કલ મૂવ કર્યું ને આ વે પોઈન્ટ આવ્યો. ક્લિયર? હવે હું સર્કલને થોડું વધારે મૂવ કરાવું. નીચે વે પોઈન્ટ જો, હજુ વધારે મૂવ કરાવ. આવી ગયો અહીંયા વે પોઈન્ટ, લાસ્ટ પોઝિશન. કેન યુ સી ઇટ? ઇટ ઇઝ નોન એઝ વે પોઈન્ટ. ઇટ ઇઝ નોન એઝ વે પોઈન્ટ. ક્લિયર? તો વે પોઈન્ટ કયા શેપમાં આવે? ડાયમંડ. ડાયમંડ રિપ્રેઝન્ટ એન્ડ ઇન્ડિકેટર યુઝ ટુ રિપ્રેઝન્ટ વે પોઈન્ટ. ડાયમંડ શેપ આવે એને કહેવાય વે પોઈન્ટ. વે પોઈન્ટ શું ઇન્ડિકેટ કરે? ઓબ્જેક્ટ જેમ જેમ ચેન્જ થાય ને, પોઝિશન ચેન્જ કરે ને, તેમ તેમ એ ડાયમંડ ચેન્જ થાય. નેક્સ્ટ ઇઝ એનિમેશન એડિટિંગ મોડ. એનિમેશન એડિટિંગ મોડ, એનિમેશન એડિટિંગ મોડ એટલે પહેલાં કયા કલરનું હોય? ગ્રીન. કેન યુ સી ટર્ન ઓન એનિમેશન એડિટિંગ મોડ? જેવું ટર્ન ઓન કરો તેવું રેડ કલર આવી ગયો બોર્ડર. પાછું ઓફ કરો એટલે ગ્રીન કલર, ઓન કરો તો રેડ કલર. બરાબર? ઓફ હોય તો ગ્રીન કલર હોય ને ઓન કરે તો રેડ કલર આવી જાય. તો એનિમેશન એડિટિંગ મોડ મીન્સ વોટ? ઓન ધ રાઇટ સાઈડ ઓફ ધ ટાઈમ બાર વી કેન સી અ ગ્રીન બટન. ઓન ધ રાઇટ સાઈડ ઓન ધ ઓફ ધ ટાઈમ બાર, આ ટાઈમ બાર કહેવાય. આખું પોર્શન શું કહેવાય? ટાઈમ બાર. ઓન ધ રાઇટ સાઈડ ઓફ ધ ટાઈમ બાર, ટાઈમ બારના રાઇટ સાઈડ પર તમને આ ટાઈમ બાર છે, એના રાઇટ સાઈડ પર તમને એનિમેશન એડિટિંગ મોડ દેખાય. એને ક્લિક કરો તો એ રેડ કલરનું થઈ જાય. ઇન એનિમેશન એડિટિંગ મોડ ધ કેનવાસ આઉટલાઇન કલર ચેન્જ ટુ રેડ કલર. જેવું તમે ટર્ન ઓન કરો તેવું આ રેડ કલરનું આઉટલાઇન બોર્ડર થઈ જાય. ક્લિયર? નાવ ટાઈમ બાર ઇટ ઇઝ ઇન ધ લોઅર પાર્ટ ઓફ સિનફિક વિન્ડો. ટાઈમ બાર ક્યાં છે? લોઅર પાર્ટ ઓફ ધ સિનફિક વિન્ડો, આખું ટાઈમ બાર છે. બરાબર? 1 સેકન્ડ ઇક્વલ્સ ટુ 24 ફ્રેમ. 1 સેકન્ડ ઇક્વલ્સ ટુ હાઉ મેની ફ્રેમ? 24. FPS means what? Frame per second. FPS means what? Frame per second. FPS. Wait. Select caret menu. Canvas. Properties. Can you see frame per second? That is FPS. 1 second equals to how many frame? Can you say 24. Clear? 24. Now next. The frame starts at 0 and goes up to 24. સ્ટાર્ટિંગ ક્યાંથી થાય? 0 થી એન્ડ ગોઝ અપ ટુ 24. બીકોઝ 1 સેકન્ડ ઇક્વલ્સ ટુ હાઉ મેની ફ્રેમ? 24 ફ્રેમ. 1 સેકન્ડ ઇક્વલ્સ ટુ હાઉ મેની ફ્રેમ? 24 ફ્રેમ. યોર ચેપ્ટર ઇઝ ઓવર હિયર. નાવ ઇન પ્રેક્ટિકલ્સ વી હેવ ઓલરેડી ડન મૂવિંગ અ સર્કલ, દેટ ઇઝ ચેપ્ટર નંબર 2, મૂવિંગ અ સર્કલ યુઝિંગ સિમ્પલ એનિમેશન. Now chapter number 3 we have to do 2 practicals. How many practicals? 2. First is moving a circle using a keyframe. આ કી ફ્રેમ નો યુઝ કરવાનો છે સર્કલ ને મૂવ કરાવવા. ક્લિયર? એન્ડ સેકન્ડ પ્રેક્ટિકલ મૂવિંગ અ સર્કલ યુઝિંગ ડુપ્લિકેટ કી ફ્રેમ. આ કી ફ્રેમમાં ડુપ્લિકેટ બી આવે. આ કી ફ્રેમ છે ને તેમાં ડુપ્લિકેટ કી ફ્રેમ. વેઇટ, ડુપ્લિકેટ ફ્રી ફ્રેમ. If you want to add keyframe, then you can do it by using this plus sign. If you want to add duplicate keyframe, then you can do it by using this duplicate keyframe. Clear? If you want to remove your keyframe, then you can do it by using this remove keyframe button. And fourth, keyframe properties. Clear? First is add keyframe. Second is duplicate keyframe. Third is remove keyframe. And fourth is keyframe properties. So, in this chapter, we have to do 2 practicals. First,
We have to move a circle again, but by using the keyframe, and another practical by using duplicate keyframe. Clear?